ओंकार। हरिओम श्री सद्गुरु परमात्मा ने नमः। मारा वाला आत्म स्वरूप सनातन धर्म प्रेमी दर्शक मित्रों, आप સૌનું હાર્દિક સ્વાગત છે આપણી સંપૂર્ણ સનાતન પરિચય ચેનલમાં। સૌને મારા જય શ્રી કૃષ્ણ। વાલા મિત્રો, આજનો વિષય સનાતન ધર્મના 4 વેદોમાંનો બીજો વેદ યજુર્વેદ નો ઊંડાણપૂર્વક પરિચય મેળવીશું, જેમાં તેના રચનાકાર કોણ, કેવા સંજોગોમાં તેનો ઉદ્ભવ, તેનું માળખું એટલે કે કેટલા અધ્યાય, કેટલા શ્લોકો, કોના વિશે, તેનો સિદ્ધાંત કયો, તેનો મુખ્ય પ્રસિદ્ધ સંવાદો કયા, મંત્રો કે વાક્ય પરિચય અને હાલના સમયમાં તેની ઉપયોગિતા કેટલી, આવા 14 પોઈન્ટ સાથે વિસ્તારથી આપણે 10 થી 15 મિનિટમાં દરરોજ સંપૂર્ણ એક સ્વતંત્ર ગ્રંથનો વિડીયો જોઈશું। વાલા મિત્રો, ધર્મનું સાચું જ્ઞાન સંસારી હોય કે આધ્યાત્મિક સાધક બંને માટે અતિ આવશ્યક છે। મારો ફક્ત નમ્ર પ્રયાસ છે કે આપણા સનાતન ધર્મનો ભવ્ય વારસો, દરેક ગ્રંથની પ્રમાણભૂત સાચી માહિતી સરળ ગુજરાતી માતૃભાષામાં આપના સુધી પહોંચાડવું, એ પણ આખા ચતુર્માસ દરમિયાન। તો સત્સંગનો સત્સંગ અને પુણ્યનું પુણ્ય। તો આવો આપણે સૌ સાથે મળી આપણા ધર્મના ભવ્ય વારસાથી માહિતગાર થઈએ। ગમે તો શેર, લાઈક, કોમેન્ટથી પ્રોત્સાહિત કરશો અને ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરશો, જેથી એક પણ ધર્મ ગ્રંથ છૂટી ન જાય। તો મિત્રો, આવો આપણી જ્ઞાન યાત્રાને આગળ વધારીએ। કાલે આપણે પ્રથમ વેદ ઋગ્વેદ પરિચય જોયો। આજે આપણા 14 પોઈન્ટ પદ્ધતિથી સનાતન ધર્મનો દ્વિતીય વેદ એવા યજુર્વેદનો ઊંડાણપૂર્વક પરિચય મેળવીશું। ગ્રંથનું નામ યજુર્વેદ પરિચય। સામાન્ય વિગત: યજુર્વેદ કે મહત્વના 4 વેદોમાં આ બીજા ક્રમે આવતો મહત્વનો વેદ છે। તેની વ્યાખ્યા કરીએ કે યજુષ શબ્દનો અર્થ થાય છે યજ્ઞ અથવા ગધાત્મક મંત્રો। ઋગ્વેદમાં જે જ્ઞાન અને સ્તુતિઓ છે તેને જ્યારે કર્મકાંડ અને પ્રાયોગિક જીવનમાં ઉતારવાની વાત આવે ત્યારે યજુર્વેદની જરૂર પડે છે। તે આ ગ્રંથ મુખ્યત્વે ક્રિયાકાંડનો ગ્રંથ છે। ગ્રંથના રચનાકાર, બીજો પોઈન્ટ, તેના પ્રગટ કરતા ઋષિ તો વેદ અપૌરુષેય છે અને તેના દ્રષ્ટા ઋષિ। તો અન્ય વેદોની જેમ યજુર્વેદ પણ ઈશ્વરીય જ્ઞાન છે। ધ્યાન અવસ્થામાં આ વેદના મંત્રોનો સાક્ષાત્કાર કરનાર મુખ્ય ઋષિઓમાં યાજ્ઞવલ્કજી શુક્લ યજુર્વેદ માટે અને અન્ય ઋષિઓ મુખ્ય છે। તેનું સંપાદન મહર્ષિ વેદવ્યાસજીએ આ વેદના મંત્રોનું સંકલન કરી પોતાના પ્રિય શિષ્ય ઋષિ વૈષ્ણપાયનને આ જ્ઞાન આપ્યું હતું। પોઈન્ટ 3, ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને ઉદ્ભવ કાળની પરિસ્થિતિ। તો જ્યારે સનાતન સભ્યતા થોડી આગળ વધી અને માનવ સમાજે વ્યવસ્થિત સામાજિક ગતિવિધિઓ શરૂ કરી, ત્યારે આધ્યાત્મિક શુદ્ધિ, પર્યાવરણ સંતુલન અને દેવી દેવતાઓ સુધી પોતાની આહુતિ પહોંચાડવા માટે એક ચોક્કસ વિધિ વિધાનની જરૂરિયાત ઊભી થઈ। સમાજને નૈતિક અને આધ્યાત્મિક રીતે જોડી રાખવા માટે યજ્ઞ સંસ્કૃતિનો ઉદ્ભવ થયો અને એને માટે યજુર્વેદ પ્રગટ થયો। આગળનો પોઈન્ટ 4, મુખ્ય વિષય વસ્તુ અને કેન્દ્રીય સિદ્ધાંત। તો મુખ્ય વિષય આ ગ્રંથનો કે કર્મ અને યજ્ઞ। તેમાં વિવિધ પ્રકારના યજ્ઞો જેવા કે અશ્વમેઘી યજ્ઞ, રાજસૂર્ય યજ્ઞ, બાષ્પય યજ્ઞ, અત્રિહોત યજ્ઞ વગેરેની વિગતવાર પદ્ધતિઓ છે। આનો કેન્દ્રીય સિદ્ધાંત કર્મયોગ છે કે યજુર્વેદનો મૂળ સિદ્ધાંત એ છે કે સંસાર એક યજ્ઞ છે। આપણા પવિત્ર કર્મો દ્વારા પ્રકૃતિ અને પરમાત્માની સેવા કરવી એ જ મનુષ્યનું પરમ કર્તવ્ય છે। નિષ્કામ ભાવે કરેલું કર્મ જ ઈશ્વર સુધી પહોંચે છે। આગળનો પોઈન્ટ 5, સંવાદ શૈલી। તો આ વેદ મુખ્યત્વે ગદ્ય અને પદ બંનેનું મિશ્રણ છે, જેમાં ચંપુ કાવ્ય શૈલી પણ કહી શકાય છે। આમાં મુખ્યત્વે અવધ્યુ એટલે કે યજ્ઞ કરનાર બ્રાહ્મણ અને યજ્ઞના
યજમાન વચ્ચેની ક્રિયાત્મક સંવાદ શૈલી જોવા મળે છે અને વળી આના અંતિમ ભાગમાં બ્રહ્મ જ્ઞાન માટે પણ ગુરુ અને શિષ્યના ગૂઢ સંવાદો પણ છે. આગળનો પોઈન્ટ સંરક્ષણા એટલે કે ચાટ અને શાખાઓ. તો યજુર્વેદ અનન્ય છે કારણ કે તે મુખ્ય બે ભાગમાં વહેંચાયેલું છે. એક શુક્લ યજુર્વેદ એટલે કે પવિત્ર અને શુદ્ધ, આમાં માત્ર મંત્રો જ છે, ગદ નથી. આને આદિત્ય સંપ્રદાય પણ કહે છે. અને બીજો કૃષ્ણ યજુર્વેદ જે મિશ્રિત છે, આમાં મંત્રોની સાથે સાથે તેની વ્યાખ્યા એટલે કે ગદ પણ મિશ્રિત છે અને બ્રહ્મ સંપ્રદાય પણ કહે છે. તો તેનું ઓકળાકીય માળખું જોઈએ કે મુખ્ય શુક્લ યજુર્વેદ કુલ અધ્યાય 40, કુલ અનુવાદક 303, કુલ મંત્રો 1975. સાતમો પોઈન્ટ આ અધ્યાયનો સંક્ષિપ્ત પરિચય. તો 40 અધ્યાયોમાંથી કેટલાક અતિ મહત્વના અધ્યાયો વિશે આપણે જોઈએ. અધ્યાય 1 થી 2 આની અંદર અમાસ અને પૂનમના યજ્ઞોની વિધિ. અધ્યાય 16 આ અધ્યાય અત્યંત લોકપ્રિય છે જેને રુદ્રાધ્યાયી એટલે નમક ચમકમ કહે છે. ભગવાન શિવના રુદ્ર અભિષેક માટેના તમામ પવિત્ર મંત્રો આ જ અધ્યાયમાંથી લેવામાં આવે છે. અધ્યાય 31 આમાં પુરુષ સૂક્ત જે વિષ્ણુ ભગવાન માટેનું મંત્ર છે તે આવેલું છે, જેમાં સૃષ્ટિના વિરાટ પુરુષ પરમાત્માના સ્વરૂપનું વર્ણન છે. અધ્યાય 34 અને શિવ સંકલ્પ સૂત્ર કહે છે, જેમાં મનને શુદ્ધ અને કલ્યાણકારી વિચારો વાળું બનાવવાના મંત્રો છે. અધ્યાય 40 આ યજુર્વેદનો સૌથી મુગટમણી સમાન અધ્યાય છે, જે પોતે એક ઉપનિષદ છે જેને ઈશાવાસ્ય ઉપનિષદ કહે છે. તો મિત્ર, 8મો પોઈન્ટ જોઈએ કે ગ્રંથના મહત્વના સૂત્રો, શ્લોકો અને તેનો અર્થ. તો શાંતિ મંત્ર, આપણે જે પ્રખ્યાત શાંતિ મંત્રનો પાઠ કરીએ છીએ તે આ યજુર્વેદના 36મા અધ્યાયનો 17મો મંત્ર છે. ઓમ દ્યો અંતરિક્ષમ શાંતિ પૃથ્વી શાંતિ રાપ શાંતિ રોષધય શાંતિ. આનો અર્થ થાય કે હે પ્રભુ, આકાશમાં, અંતરિક્ષમાં, પૃથ્વી પર, જળમાં, ઔષધિમાં અને સમગ્ર બ્રહ્માંડમાં સર્વત્ર શાંતિ સ્થપાય. આનું જ્ઞાન સૂત્ર છે કે તન્મે મન શિવ સંકલ્પમસ્તુ. તો મિત્રો, આપણે જાણી ગયા કે આપણું શાંતિ મંત્ર કયા વેદમાંથી આવેલો છે. અને જ્ઞાન સૂત્ર તન્મે મન શિવ સંકલ્પમસ્તુ અધ્યાય 34. આનો અર્થ થાય કે મારું મન સદા કલ્યાણકારી અને પવિત્ર વિચારો વાળું એટલે કે શિવ સંકલ્પ વાળું બને. તો મિત્રો, આગળનો પોઈન્ટ 9 વ્યવહારુ દ્રષ્ટાંતો અને કથાઓ. તો આ વેદમાં યાજ્ઞવલ્ક અને સૂર્યદેવની કથા. ગુરુ વૈષ્ણવપાય સાથે મતભેદ થતા ગુરુએ યાજ્ઞવલ્કજીને આપેલું યજુર્વેદનું જ્ઞાન પાછું આપી દેવા કહ્યું. યાજ્ઞવલ્કજીએ વિદ્યાવમન એટલે કે ઉલટી કરી દીધી, જેને અન્ય શિષ્યો તિતર પક્ષી બનીને ચણી ગયા. તેને તેતરીય શાખા એટલે કે કૃષ્ણ યજુર્વેદ બન્યા. અને ત્યારબાદ જ્ઞાન વગરના થયેલા યાજ્ઞવલ્કજીએ સૂર્યનારાયણની આકરી તપસ્યા કરી અને સૂર્યદેવે પ્રસન્ન થઈને ઘોડાનું રૂપ, વાજી રૂપ ધરી યાજ્ઞવલ્કજીને તદ્દન નવું અને શુદ્ધ જ્ઞાન આપ્યું, જે વાજસ્નેય સંહિતા કે શુક્લ યજુર્વેદ કહેવાયું. તો આ દ્રષ્ટાંત આપણને દર્શાવે છે કે સાચો જિજ્ઞાસુ શૂન્યમાંથી પણ પરમાત્માની કૃપાથી નવું સર્જન કરી શકે છે. 11મો પોઈન્ટ કે વૈજ્ઞાનિક અને દાર્શનિક દ્રષ્ટિકોણ. મિત્રો, આપણા સનાતન ધર્મના શાસ્ત્રો કેવળ અભંગ નથી, તેનો વૈજ્ઞાનિક પણ પુરાવો આપે છે કે ગણિત અને ભૂમિતિનો પાયો યજુર્વેદના મંત્રોમાં શૂન્યથી લઈને પરાર્ધ એટલે કે 10 થી 12ની ઘાત સુધીની સંખ્યાઓનો ઉલ્લેખ છે. યજ્ઞકુંડ બનાવવા માટે જે માપ લેવામાં આવતું તેમાંથી સલ્બ સૂત્રનો જન્મ થયો, જે આજના રેખાણિત અને પાયથાગોરસના પ્રમેયનો અસલી વૈજ્ઞાનિક પાયો છે. પર્યાવરણ. તો યજ્ઞમાં અપાતી આહુતિથી વાયુ શુદ્ધિ અને
પર્જન્ય એટલે કે વરસાદ થાય છે, જે આજના ઇકોલોજીકલ સાયન્સ સાથે સીધું જોડાયેલું છે. તો મિત્રો આગળનો પોઈન્ટ જોઈએ, વર્તમાન સમયમાં તેની ઉપયોગિતા શું. તો વેદ અત્યારે શું જરૂરિયાત? તો વેદ માઇન્ડ કંટ્રોલ કરે છે, મન ઉપર કંટ્રોલ કરે છે, કાબુ કરે છે. યજુર્વેદ આપણને આપણા સ્ટ્રેસ એટલે ડિપ્રેશન ના યુગમાં મનને કંટ્રોલ કરવાની ચાવી શિવ સંકલ્પ સૂત્ર દ્વારા આપે છે કે મન જ માણસનું બંધન અને મોક્ષનું કારણ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યાણામ બંધન મોક્ષ કારણમ. તેથી સવારે ઉઠીને મનને હકારાત્મક ઉર્જા આપવી એ યજુર્વેદ શીખવે છે. સાથે સાથે નિયમિતતા અને શિસ્ત. તો યજ્ઞમાં જેમ ચોક્કસ સમયે જ આહુતિ અપાય છે, તેમ જીવનમાં ડિસિપ્લિન શિસ્ત કેટલી જરૂરી છે તેનું ભાન કરાવે છે. મિત્રો આગળનો પોઈન્ટ કે આ વેદ ઉપર મુખ્ય ટીકાઓ અને ભાષ્યો વિશે. તો પ્રાચીન સમયમાં મહર્ષિ પતંજલિએ આના પર મહાભાષ્યના અંશો આપ્યા. શુક્લવેદ યજુર્વેદ પર ઉર્વટ અને મહિધર ના ભાષ્યો ખૂબ પ્રખ્યાત છે. સાયણાચાર્યજી નું ભાષ્ય કૃષ્ણ યજુર્વેદ માટે પ્રમાણભૂત મનાય છે. મિત્રો આગળનો પોઈન્ટ ફલશ્રુતિ અને નિષ્કર્ષ. તો યજુર્વેદના મંત્રોના શ્રવણ પાઠ અને યજ્ઞ કર્મોથી નકારાત્મક ઉર્જા અને રોગોનો નાશ થાય છે. વ્યક્તિ કર્મષ્ઠ બને છે, આળસ દૂર થાય છે અને સમાજમાં વ્યક્તિની યશ કીર્તિ વધે છે, એટલે કે યશ કીર્તિ પ્રાપ્ત કરે છે. તો આનો નિષ્કર્ષ કે યજુર્વેદ જો થિયરી એટલે કે સિદ્ધાંત છે, ઋગ્વેદ જો થિયરી છે એટલે કે પ્રેક્ટિકલ છે, સિદ્ધાંત છે, તો યજુર્વેદ તેનો પ્રેક્ટિકલ પ્રયોગ છે. જ્ઞાન અને કર્મમાં બદલવાની કળા એટલે કે યજુર્વેદ. તો મિત્રો હવે આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે આપણે શું જોવાના છીએ? તો આગામી ભાગની જોખી. તો આગામી ત્રીજા તબક્કામાં આપણે ત્રીજો વેદ સામવેદ પરિચય તરફ પ્રયાણ કરીશું. તો આમાં શું આવશે? તો ઋગ્વેદના મંત્રો અને યજુર્વેદના કર્મોને જ્યારે અત્યંત મધુર સંગીતમાં ડાળવામાં આવ્યું ત્યારે બ્રહ્માંડ ગુંજી ઉઠ્યું. સ્વયં ભગવાન કૃષ્ણ ગીતામાં કેમ કહ્યું કે વેદોમાં હું સામવેદ છું. તો આ સંગીતમય રહસ્યને આપણે આવતીકાલના ભાગમાં જોઈશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મિત્રો એક વિનંતી છે કે સનાતન ધર્મનું સાચું સરળ જ્ઞાન દરેક સ્વતંત્ર વિડીયો સાથે આપવાનો મારો નમ્ર પ્રયાસ છે. તો આપ સનાતન ધર્મનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપને શું નવું જાણવા મળ્યું અને મારે શું સુધારો કરવાની જરૂર છે એ પણ સૂચન કરજો. કોમેન્ટ, લાઈક અને શેર કરશો તો મને પ્રોત્સાહન મળશે. આવતીકાલે ફરી મળીશું વેદોના ત્રીજા ભાગના ભવ્ય વારસામાં સામવેદ પરિચય.